ઘરમાં જનરલી માતાઓને સૌથી વધારે ટેન્શન રહેતું હોય ને તો એ બાળકોને શરદી, ખાંસી, ટોન્સિલ્સ, અસ્થમા કંઈ પણ થાય ને એટલે મમ્મીઓ તરત પેનિક થઈ જાય. એ જોબ કરતા હોય તો પણ મનમાં તો બાળક જ રમતું હોય કે એને કેવું હશે, એને સારું હશે કે નહીં. તો આ એક સિતોપલાદી ચૂર્ણ એ અત્યંત નિર્દોષ દવા છે. ઘરમાં કોઈને પણ શરદી, ખાંસી, ગળું પકડાવું એવી કોઈ પણ સમસ્યા થાય છે તો લગભગ 2 થી 3 ગ્રામ જેટલું સિતોપલાદી ચૂર્ણ તમે સવાર સાંજ મધમાં કાલવીને બાળકને પણ ચટાડી શકો અને તમે પણ ચાટી શકો.